હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? તો આજે આપણે બનાવીશું લાલ ચટકેદાર ગુલાબી ભટ્ટા બટાકાનું શાક. વરસાદની સિઝનમાં આ શાક રોટલા કે પરોઠા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો ચાલો બનાવીએ ગરમા ગરમ રસાવાળું ટેસ્ટી ભટ્ટા બટાકાનું શાક. તો હવે એક કઢાઈ લઈશું, તેમાં 2 ચમચા તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું. રાઈ તતડી ગયા પછી 1 ચમચી જીરું નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. હવે સમારેલા લીલા મરચાંના ટુકડા નાખીશું. પછી લસણ અને લાલ કાશ્મીરી મરચાંની પેસ્ટ નાખીશું. પછી તેને બરોબર હલાવી દઈશું. લસણની પેસ્ટ નાખવાથી શાકનો સ્વાદ સારો આવે છે અને ખૂબ ટેસ્ટી પણ લાગે છે. હવે આપણે સમારેલા બટાકા નાખીશું. અહીંયા મેં 500 ગ્રામ જેટલા બટાકા લીધા છે. તેને મેં પહેલેથી છાલ કાઢીને સમારી લીધા હતા. હવે તેને મસાલા સાથે હલાવીને મિક્સ કરી દઈશું. પછી 3 થી 4 મિનિટ સુધી બટાકાને ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું. બટાકાને ચડતા વાર લાગે છે, એટલે બટાકાને થોડી વાર પહેલા ચડવા દેવાના. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો બટાકા થોડા ચડી ગયા છે. તો હવે તેમાં સમારેલા ભટ્ટા નાખીશું. અહીંયા મેં 400 ગ્રામ જેટલા ભટ્ટા લીધા છે. ભટ્ટાને સમારીને પાણીમાં રાખવા, કેમ કે તે જલ્દી કાળા પડી જાય છે. એટલા માટે ભટ્ટાને શાક બનાવતી વખતે જ સમારવા. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. હવે તેમાં 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું. પછી 1 ચમચી હળદર નાખીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી 1 ચમચી ખાંડ નાખીશું. 1 ચમચી લીંબુનો રસ નાખીશું. પછી 1 ચમચી ગરમ મસાલો નાખીશું. પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. હવે શાકને ચડવા માટે 2 ગ્લાસ જેટલું પાણી રેડીશું. પછી તેને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી શાકને ચડવા દઈશું. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો જુઓ, આપણું રસાવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે તેમાં સમારેલી લીલી તાજી કોથમીર એડ કરીશું. પછી તેને બરોબર હલાવી દઈશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જુઓ, આ શાક ખાવા માટે રેડી થઈ ગયું છે. તો તમે આ રસાવાળા શાકને રોટલા, પરાઠા કે ખીચડી સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.